हेलो फ्रेंड्स, वेलकम बैक टू टेस्टी किचन सेंटर। फ्रेंड्स, आज हूँ लाइने आवी छू बाळकोनी फेवरेट कैंडी चॉकलेट नी रेसिपी। आज आपणे मार्वल चॉकलेट बनावीशू मोल्ड नी मदद थी। आ चॉकलेट बनावू खूब ज ईजी छे अने टेस्ट मां पण खूब ज सरस होय छे। तो चालो फ्रेंड्स, रेसिपी नी शुरुआत करिए अने रेसिपी माटेना इंग्रेडिएंट्स पण जोई लईए। अहीं मैं डार्क अने व्हाइट चॉकलेट लीधी छे, जे मार्केट मां इजीली अवेलेबल होय छे। તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે અહીં ડાર્ક કમ્પાઉન્ડ અને વ્હાઇટ ચોકલેટ બંને સેમ ક્વોન્ટિટીમાં લીધા છે। હવે આપણે ચોકલેટના નાના નાના ટુકડા કરી લઈશું। આ રીતે ચોપિંગ બોર્ડ પર મૂકીશું અને બેઠું આ રીતે ચપ્પુ મારવું જેથી ઈઝીલી કટ થઈ જાય। નોર્મલી ડાર્ક કમ્પાઉન્ડ એ વ્હાઇટ ચોકલેટના પ્રમાણમાં થોડું હાર્ડ હોય છે। હવે આ જ રીતે વ્હાઇટ ચોકલેટના પણ નાના નાના ટુકડા કરી લઈશું। ફ્રેન્ડ્સ, ડાર્ક ચોકલેટને ડાર્ક કમ્પાઉન્ડ પણ કહેવામાં આવે છે। ડાર્ક ચોકલેટમાં ડાર્ક કોકોઆના સોલિડ પાર્ટિકલ્સ હોય છે, જ્યારે વ્હાઇટ ચોકલેટમાં કોકોઆ બટર હોય છે। આપણે બંને ચોકલેટ કટ કરીને રેડી કરી લીધી છે। હવે આપણે ચોકલેટને મેલ્ટ કરી લઈશું। એના માટે મેં ડબલ બોઇલર લીધું છે, નીચેની તપેલીમાં 1/4 જેટલું પાણી લીધું છે અને ઉપર એક મેટલનું બાઉલ રાખ્યું છે, જેમાં આપણે ચોકલેટના પીસીસ ઉમેરી લઈશું અને એને આ રીતે મિક્સ કરતા જઈશું। બે મિનિટ બાદ તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે આપણી ચોકલેટ ખૂબ જ સરસ રીતે મેલ્ટ થઈને રેડી થઈ ગઈ છે અને શાઇની પણ દેખાય છે। એ જ રીતે આપણે વ્હાઇટ ચોકલેટને પણ મેલ્ટ કરી લઈશું। ફ્રેન્ડ્સ, તમે માઇક્રોવેવનો પણ યુઝ કરી શકો છો। માઇક્રોવેવમાં ચોકલેટને મેલ્ટ કરવા માટે 30 સેકન્ડ્સના ઇન્ટરવલ પર તમારે એને મેલ્ટ કરવી અને તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે વ્હાઇટ ચોકલેટ પણ મેલ્ટ થઈને રેડી થઈ ગઈ છે। ફ્રેન્ડ્સ, અહીં આપણે મોલ્ડેડ ચોકલેટ બનાવવાના છે, એના માટે મેં સિલિકોનનું મોલ્ડ રો શેપનું લીધું છે। માર્વેલ ચોકલેટ બનાવીશું, જેથી કરીને આપણે અહીં વ્હાઇટ અને ડાર્ક કમ્પાઉન્ડ બંનેનો યુઝ કરવાના છે। સૌથી પહેલાં આપણે મોલ્ડની અંદર 10% જેટલી વ્હાઇટ ચોકલેટ ઉમેરીશું। વ્હાઇટ ચોકલેટ ફિલ થઈ ગઈ છે। હવે આજુબાજુમાં જે આપણે ટીપા પડ્યા છે એને સરસ રીતે સાફ કરી લઈશું। હવે આપણે મોલ્ડને 90% જેટલું ડાર્ક ચોકલેટથી ફિલ કરી લઈશું। ફ્રેન્ડ્સ, આ રીતે બનાવવાથી માર્વેલ ચોકલેટ ખૂબ જ એટ્રેક્ટિવ બનશે અને બાળકોને પણ ખૂબ જ પસંદ આવશે। આ રીતે આપણે બાકીના બધા મોલ્ડની અંદર પણ 90% જેટલી ડાર્ક ચોકલેટને ફિલ કરી લઈશું। હવે આપણે મોલ્ડને ટેપ કરી લઈશું, આમ કરવાથી અંદર રહેલા બબલ્સ નીકળી જશે। હવે જે બાકી રહેલો 10% પોર્શન છે મોલ્ડમાં, એ આપણે વ્હાઇટ ચોકલેટથી ફિલ કરી લઈશું। હવે આજુબાજુમાં રહેલા ભાગને સરસ રીતે સાફ કરી લઈશું। હવે આપણે મોલ્ડને સરસ રીતે ટેપ કરી લઈશું અને 10 મિનિટ માટે ફ્રીઝમાં મૂકીશું, જેથી કરીને આપણી ચોકલેટ સરસ રીતે સેટ થઈ જાય। મોલ્ડ ઉંચકવામાં આપણને સરળતા રહે એના માટે આપણે આ રીતે ચોપિંગ બોર્ડ પર લઈ લઈશું અને ત્યારબાદ આપણે એને ફ્રીઝરમાં મૂકીશું। 10 મિનિટ થઈ ગઈ છે, આપણી ચોકલેટ બનીને રેડી છે। હવે આપણે ચોકલેટને અનમોલ્ડ કરી લઈશું। તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે ખૂબ જ એટ્રેક્ટિવ એવી ચોકલેટ બનીને રેડી છે। આ જ રીતે આપણે બાકીની બધી ચોકલેટ્સને પણ અનમોલ્ડ કરી લઈશું। તો જોયું ફ્રેન્ડ્સ કે આ માર્વેલ ચોકલેટ બનાવવી કેટલી ઈઝી છે। તો જ્યારે પણ બાળકોને ચોકલેટ ખાવાનું મન થાય, બહારથી ચોકલેટ લાવવાને બદલે ઘરે જ આ રીતે ચોકલેટ બનાવીને આપો, બાળકોને ખૂબ જ પસંદ આવશે। જો તમે હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, સબસ્ક્રાઇબ માય ચેનલ, પ્રેસ ધ બેલ આઇકન, લાઈક ધીસ વિડીયો, થેન્ક યુ।